હેલો ફ્રેન્ડ્સ, હું નિશા વાણિયા જેનિસ કિચનમાં આપનું સ્વાગત કરું છું. ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાની છે કોર્ન મસાલા કરી. અત્યારે ચોમાસામાં સરસ મકાઈ આવે છે, એકદમ તાજી અને બહુ સરસ મીઠી હોય છે. તો આ સબ્જી એકવાર જરૂર બનાવવી, બહુ જ સરસ બને છે. તો સૌથી પહેલાં આપણે આ મકાઈને બાફી લેવાની છે. અમે એક મકાઈના દાણા કાઢી લીધા છે આ રીતે. ફ્રાય થઈ ગયું છે અને ગેસ પણ બંધ કરી દીધો છે. હવે આ ઠંડુ થઈ જાય એટલે આપણે ગ્રેવી બનાવી લઈશું. આપણે મિક્સર જારમાં લઈ લીધું છે અને ગ્રેવી કરી લઈશું. ડુંગળી ટમેટાની આ રીતની ગ્રેવી કરી લીધી છે. હવે આપણે સબ્જી બનાવી લઈશું. અમે 2 ચમચી તેલ ગરમ મૂકી દીધું છે. આ ગ્રેવીને પણ આપણે 2 મિનિટ સુધી પાકવા દઈશું. ગેસનો તાપ ફૂલ રાખશું. અડધી ચમચી હળદર નાખશું, અડધી ચમચી ધાણા જીરું, 2 ચમચી મરચું. મરચું તમને તીખું ફાવતો એ રીતે નાખી શકો છો, વધુ ઓછું. અડધી ચમચી ગરમ મસાલો નાખશું. આમાં થોડું તેલ ઉપર આવી જાય અને સરસ સુગંધ આવવા માંડે ત્યાં સુધી પાકવા દઈશું. સરસ ગ્રેવી તૈયાર થઈ ગઈ છે આપણી. તો આપણે આમાં મકાઈ નાખી દઈશું. ગેસનો તાપ આપણે થોડી વાર માટે ધીમો કરી દઈશું. એકદમ સરસ સુગંધ આવી રહી છે. આ સબ્જી બહુ ટેસ્ટી બને છે. તો તમે પણ બનાવો એકવાર અને કમેન્ટ કરો કે આ સબ્જી કેવી લાગે છે. અને જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આમાં આપણે થોડું અડધો ગ્લાસ જેટલું પાણી નાખી દઈશું અને આને થોડી વાર માટે પાકવા દઈશું. તો ફ્રેન્ડ્સ, આ આપણી કોર્ન મસાલા કરી તૈયાર થઈ ગઈ છે. તો આને આપણે સર્વ કરી લઈશું.